એક બેન ઉપર એક ભાઈ ખીજાણા કે તમે તમારા પતિ આગળ બધું કામ કરાવો છો, પોતા મરવો છો, વાસણ ધોવરાવો છો, કે કોણે કીધું? કે અમને ખબર છે. તોય કે તમારે સાંભળવામાં ને તમારા પ્રેમમાં ભૂલ હશે. પતિ મારો પરમેશ્વર છે, પતિ મારો ઈશ્વર છે, અને ભક્ત કહે ને ઈશ્વર ન કામ કરે, કોણે કીધું? નરસિંહ મહેતાનો ભગવાન જો કુંવરબાઈના મામેરા પૂરવા આવતો હોય તો મારો ભગવાન મારા વાસણ ધોવા ન આવે? મીરાબાઈનો ભગવાન જો એનું ઝેર પીવા આવતો હોય તો મેં હજી ક્યાં કટોરો ભર્યો છે?